દિવસમાં 20 થી 30 વખત ઓડકાર આવે છે તો પછી તમારે આ ચિંતાનો વિષય છે। કારણ કે ઓડકાર આવવા તો સારી વાત છે। આયુર્વેદમાં ઓડકાર આવવું એ સારું લક્ષણ છે કે તમે જ્યારે સંપૂર્ણ સારો આહાર લીધો હોય, યોગ્ય માત્રામાં ભોજન કર્યું હોય ત્યારે તમને ઓડકાર આવે તો એનો મતલબ એમ છે કે તમારી જે ખાવાની કેપેસિટી છે એ પૂરી થઈ ગઈ છે અને સ્ટમકમાં જે વધારે પડતો જે વાયુ રહેલો છે, જે ગેસ રહેલો છે એ ઓડકાર મારફતે આપણા શરીરની બહાર નીકળી જતો હોય છે। અને આયુર્વેદમાં ઓડકારને અધારણીય વેગ પણ કહેવામાં આવ્યું છે, એટલે કે જે વેગનું ધારણ ન કરવું। ઓડકાર આવે તો બિંદાસ વિના સંકોચે ઓડકાર ખાઈ લેવો જોઈએ કે જેથી આપણા શરીરમાંથી વધારે પડતો જે વિકૃત વાયુ છે એ બહાર નીકળી જાય। પરંતુ જો દિવસમાં આવું 1 કે 2 વખત થાય તો યોગ્ય છે, પરંતુ ઘણા લોકોને 20 થી 25 વખત દિવસ દરમિયાન ઓડકાર આવતા હોય છે તો આ એક ચિંતાનો વિષય છે। મહર્ષિ વાગ્ભટ્ટે અષ્ટાંગ હૃદયમાં કહ્યું છે કે ઉદ્ગારમ અન્ન અપક્વ અવશેષ લક્ષણમ, એટલે કે ઉદ્ગાર એટલે ઓડકાર, અન્ન અપક્વ એટલે કે અપાચિત ખોરાક, અવશેષ એટલે કે જે અપાચિત ખોરાક છે એ પાચન માર્ગની અંદર સંગ્રહિત રૂપે રહેલો છે, ત્યાં લાંબા સમયથી પડ્યો છે। તો જ્યારે પણ વધારે પડતા ઓડકાર આવે તો તમારે એવું માનવું કે આપણું જે પાચન માર્ગ છે એમાં કંઈક ગડબડ છે, આપણું જે પાચન છે એ સ્લો પડી ગયું છે અને એના કારણે ભવિષ્યમાં ગંભીર બીમારી થઈ શકે છે, જેમ કે આઈબીએસ થઈ શકે છે, એટલે કે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ। આયુર્વેદમાં ગ્રહણી પણ કહેવામાં આવ્યું છે કે તમને ગ્રહણી થઈ શકે છે। ગ્રહણીનું બીજું એક લક્ષણ એ હોઈ શકે કે તમે જેવું ભોજન કરો અને તમને 10 થી 15 મિનિટની અંદર કે હાર્ડલી 20 મિનિટની અંદર તમારે મળ પાસ કરવા જવું પડતું હોય તો એક ગ્રહણીનું પણ લક્ષણ છે। તો જ્યારે વધારે પડતા ઓડકાર આવે તો તમારે ચેતી જવું જોઈએ। હવે વધારે પડતા ઓડકાર આવવાનું કારણ શું હોઈ શકે? એક તો અપાચિત ખોરાક છે કે તમે પચવામાં ખૂબ જ ભારે એવો ખોરાક લીધો હોય અને એનું પાચન ન થયું અને તરત જ તે તમે બીજું કંઈ પણ ખાઈ લીધું હોય તો એના કારણે પણ વધારે પડતા ઓડકાર આવી શકે છે। જે લોકો રાત્રે મોડે સુધી જાગતા હોય છે તો એમના શરીરમાં વાત દોષની વિકૃતિ થાય છે તો એમને પણ વધારે પડતા ઓડકાર આવી શકે છે। જે લોકો ખૂબ જ ઝડપથી ખાય છે એ લોકોને પણ ઓડકાર આવવાની સમસ્યા થતી હોય છે અને જોડે જોડે ઠંડી છાશ કે પછી ઠંડુ પાણી, કોલ્ડ ડ્રિંક્સ આવી બધી વસ્તુઓ પણ લઈ રહ્યા હોય છીએ ત્યારે આપણું જે પેટ છે એની અંદર જે વાયુ છે એનું વિકૃતિ થાય છે અને એનું સ્થાન સંશ્રય થઈ જતો હોય છે, એટલે કે વાયુનું જે પોતાનું સ્થાન છે એમાંથી ગતિ કરીને એ વિરુદ્ધ દિશામાં જતો હોય છે। વાતવર્ધક આહાર લેવો એટલે કે આપણા શરીરની અંદર વાત દોષ વધે એવો આહાર લેવો અને સાથે સાથે જે ઓઇલી આહાર છે, જે ઓઇલી ફૂડ છે એનો ત્યાગ કરવો। આ બંને વસ્તુ જ્યારે એક સાથે થાય છે તો એના કારણે પણ આપણા શરીરમાં વાત દોષની વિકૃતિ થતી હોય છે, તો આ બધા કારણે ઓડકાર આવી શકે છે।